20 માર્ચ શું તમે જાણો છો આ દિવસને કયા રૂપમાં ઉજવવામાં આવે છે? અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે કોઈ પણ ઇન્ટરનેશનલ ડે હોય કે ફેસ્ટિવલ હોય એને લગતા સંખ્યાબંધ મેસેજ આપણા ફોનમાં આવી જતા હોય છે. નમસ્કાર, હું ગૌતમ પટેલ આજના વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. 20 માર્ચ એટલે કે ઇન્ટરનેશનલ ડે ઓફ હેપીનેસ, વર્લ્ડ હેપીનેસ ડે. શું તમે જાણો છો કે આ દિવસની ઉજવણી ક્યારથી શરૂ થઈ અને કેમ ઉજવવામાં આવે છે? વર્ષ 2013 થી સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસની ઉજવણી થાય છે અને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસ ઉજવાય એના માટે જાણીતા સમાજ સેવક જેમી ઇલિયને બહુ જ બધા પ્રયત્નો કર્યા હતા. જ્યારે પણ 2011 ની અંદર સંયુક્ત રાષ્ટ્ર સમિતિમાં સામેલ બધા જ દેશો જ્યારે મળ્યા ત્યારે એક ગંભીર વિષય ઉપર ચર્ચા થઈ. માત્ર આર્થિક વૃદ્ધિ કે પ્રગતિ ઉપર ધ્યાન ના આપતા મનુષ્યો એટલે માનવોની અંદર ખુશીનું ધોરણ ઉચ્ચતમ બને એના માટે પણ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ખુશી એટલે કે હેપીનેસ આપણા જીવનનો અતિ અગત્યનો ભાગ છે, હિસ્સો છે, પરિબળ છે. તો એના અંગે લોકોની અંદર જાગૃતિ વધે એના માટે દર વર્ષે 20 માર્ચના રોજ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઇન્ટરનેશનલ ડે ઓફ હેપીનેસની ઉજવણી થાય છે. અંતમાં મહાત્મા બુદ્ધનું એક વાક્ય મને યાદ આવે છે, હેપીનેસ નેવર ડિક્રીઝ બાય બીઇંગ સેડ, અર્થાત ખુશીઓ વહેંચવાથી ક્યારેય ઘટતી નથી. અસ્તુ.